હાય એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ ડિફરન્ટ સ્ટાઇલની ભાખરીની રેસીપી. અને આ ભાખરીને મેં નામ આપ્યું છે બુલેટ ભાખરી, કારણ કે ખાવામાં પણ બુલેટ જેવી છે અને ખૂબ જ સ્પાઇસી છે. જો વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે આ રીતે 1 કપ ભરી અને બાજરીનો લોટ લેવાનો છે. તો આપણે ઘરમાં જે રોટલા બનાવવા માટે રેગ્યુલર યુઝ કરતા હોઈએ છીએ તે જ બાજરીનો લોટ મેં 1 કપ ભરીને લીધો છે. હવે તેની અંદર 1 કપ ભરી અને ભાખરી બનાવવા માટે જે આપણે ઘઉંનો લોટ યુઝ કરીએ છીએ કે જે થોડો કકરો દળેલો હોય છે તે લેવાનો છે. તો આ બંને વસ્તુ છે તે સરખા માપે લેવાની છે. જો તમારી પાસે કપ ના હોય તો કોઈ એક વાટકીના માપથી તમે લઈ શકો છો. હવે તેની અંદર 1/4 કપ ભરી અને ઝીણા ઝીણા ચોપ કરેલા આ રીતે લીલા મરચાં એડ કરવાના છે. તો અહીંયા લીલા મરચાં હું થોડા વધારે એડ કરી રહી છું, કારણ કે આ બુલેટ ભાખરી છે. તમે તમારી સ્વાદ પ્રમાણે વધારી ઘટાડી શકો છો. હવે તેની અંદર 1/2 કપ ભરી અને ઝીણા ઝીણા ચોપ કરેલા ફ્રેશ ધાણા એડ કરવાના છે. તો મેં લગભગ 1/2 કપ કરતાં થોડા વધારે એડ કર્યા છે. અને હવે તેની અંદર બેસ્ટ ટેસ્ટ માટે આપણે 1 મોટી ચમચી ભરી અને આ રીતે અજમો એડ કરવાનો છે. તો 2 હાથની વચ્ચે ક્રશ કરીને એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું છે. મેં 1 મોટી ચમચી ભરીને એડ કર્યું છે. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે બધા જ ડ્રાય ઇન્ગ્રેડિયન્ટ્સને મેં સારી રીતે અહીંયા મિક્સ કરી લીધા છે. અને હવે આપણે તેની અંદર મોણ માટે 1 મોટી ચમચી ભરી અને તેલ એડ કરવાનું છે. તો હું અહીંયા વધારે તેલ એડ નહીં કરું, માત્ર 1 જ ચમચી એડ કરીશ, જેથી કરી અને ભાખરી છે તે વધારે ક્રિસ્પી બને. અને તેલ એડ કર્યા પછી બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી અને ક્રમ્બલ કરી લેવાની છે, જેથી કરી અને તેલ છે તે લોટની સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. અને હવે આપણે આ મિક્સરની અંદર થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે. અને જે રીતે આપણે ભાખરીનો કડક લોટ બાંધીએ છીએ તે રીતે લોટ બાંધીને રેડી કરી લેવાનો છે. તો આ લોટની અંદર બાજરીનો લોટ પણ છે, એટલે એકદમ વધારે કડક લોટ નહીં બંધાય, આ રીતનો થોડો સોફ્ટ બંધાશે. તો આપણે આ રીતે 2 થી 3 મિનિટ સુધી સરસ રીતે આ રીતે નીડ કરવાનો છે અને સ્મૂથ બનાવી લેવાનો છે, જેથી કરી અને જ્યારે આપણે ભાખરી વણીએ ત્યારે તે ફાટી ના જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં લોટ છે તે બાંધીને રેડી કરી લીધો છે. અને હવે આપણે લોટમાંથી ઇક્વલ સાઇઝના આ રીતે પાર્ટ્સ કરી લેવાના છે, જેથી કરી અને આપણી ભાખરી છે તે બધી જ ઇક્વલ સાઇઝની બને. તો અહીંયા મેં સરખા લોયા બનાવી લીધા છે. અને હવે એક લોયું લઈ અને આ રીતે આપણે તેને ઓરસિયા અને વેલણની મદદથી વણી લેવાનું છે. તો હવે હું આ જે લોયું છે તેને વણી રહી છું. અને ભાખરી છે તે થોડી જાડી હોય છે, તો આપણે આ ભાખરી છે તેને થોડી જાડી રાખીશું, જેથી કરી અને પોચી અને સરસ મજાની ક્રિસ્પી બને. તો અહીંયા આ રીતે આપણે ધીરે ધીરે તેને રોલ કરતા જવાનું છે. અને હવે હું બધી જ ભાખરી એક જ સાઇઝની અને સરસ મજાની રાઉન્ડ શેપમાં બને માટે આ રીતે તેને કટ કરી રહી છું. કમ્પ્લીટલી ઓપ્શનલ છે, જો તમારે કટ ના કરવી હોય તો આપણે જે રીતે રેગ્યુલર બનાવીએ છીએ તે રીતે તમે બનાવી શકો છો. તો અહીંયા મેં ભાખરીને કટ કરી લીધી છે અને હું થોડી નાની સાઇઝની ભાખરી બનાવવાની છું. તમે તમારી પસંદની સાઇઝની ભાખરી બનાવી શકો છો. અને અહીંયા મેં બધી જ ભાખરીને વણી લીધી છે. તો હવે ભાખરીને જ્યારે રોસ્ટ કરીએ, જ્યારે ચડાવીએ ત્યારે ફૂલે નહીં માટે આ રીતે થોડા કટ્સ લગાવી લેવાના છે. તો મેં આ રીતે સિમ્પલ નાઇફની મદદથી કટ્સ લગાવી લીધા છે. અને હવે આપણે તેને શેકવા માટે રાખી દેવાની છે. તો એક મોટો તવો મેં લીધો છે અને એની પર મેં એક સાથે 3 ભાખરી રાખી છે. જો તમારી ભાખરીની સાઇઝ મોટી હશે તો તમારે એક પછી એક તેવી રીતે કૂક કરવાની. તો હવે અહીંયા ભાખરી છે તે થોડી ગરમ થઈ ગઈ છે. તો મેં તેની સાઈડ છે તે ચેન્જ કરી લીધી છે, એટલે કે ફ્લિપ કરી લીધી છે. અને બાજરીના લોટના કારણે ભાખરીનો જે કલર છે તે થોડો બ્રાઉન રહેશે આ રીતે. હવે આપણે એક ભાખરીની ઉપર આ રીતે ઉપરની તરફ થોડું ઓઇલ લગાવવાનું છે. બહુ વધારે તેલ નહીં લગાવવાનું, માત્ર થોડું ગ્રીસ જ કરવાનું છે. અને પછી ફ્લિપ કરી દઈશું. અને બીજી જે સાઈડ ઉપર આવી છે તેના પર પણ માત્ર થોડું જ તેલ લગાવવાનું છે. અને હવે આ રીતે હું જે ભાખરી પ્રેસ કરવાનું આવે છે તેનાથી પ્રેસ કરી અને તેને સરસ રીતે શેકી રહી છું. અને અહીંયા મારા ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ છે, જેથી કરી અને ભાખરી સરસ મજાની રેડ બ્રાઉનિશ કલર બને. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં 3 ભાખરીને સરસ રીતે રેડ કલર ના આવે ત્યાં સુધી ચડવી લીધી છે. અને આપણી આ 3 ભાખરી રેડી થઈ ગઈ છે. અને આ ભાખરીને તમે 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.